વિઠ્ઠલની જગ્યા માથે વડા મારા બાપ હોના બાપાની દેવી બડે એ ધર્મ તો મારા બાપ પઠાણ નું માંડ્યું છે બડા મારા બાપ રાયસગની દેવી બડે મારો કાસો નિભાવો મારા દાદા પઠાણની દેવી મારા બાપ પઠાણની આ જગ્યા માથે જોઈજો ગરીબ વસ્તી છે પણ જગતમાં આજે તું ધર્મ એક છો અને કદાચ મારા બાપ પઠાણની દેવી મારા બાપ રૂડાની દેવી પણ બડા જો કંકુના લેખ નો બનાવું અને માગી માંગણી જો પૂરી નો કરાવું ને તેથી મને પઠાણીની દેવીના નામનો સારી જોડાઈ બની જાય પાવાની દેવી મારી પારકરી બની તુજે ઓ વસ્તીને મંદરીએ લઈ ગઈ પારકા ભાદરમાં શેતર તીડી લાય કોઈ કામ રોતી દેવા નાકા લાય કોઈ ઢાકા ભંગાર દેવી રમતું લાય જો નાગણી નો બન્યું તેથી મને પઠાણીની પારકરીને મને ખોઈ ગયો કરી ઊભી રહેતી નહીં હો અને બટા તો શેતરવા બેહું તેથી હું પઠાણીયાની દેવી દાદા રાયસગની દેવી વઈ જાઉં તને કોણ સમજાવ છે તને કોણ લઈ જાવ વિઠ્ઠલની જગ્યા માથે આજ મારી નાયજનો દુખિયાનો વિહામો બની બેઠી છું કોઈ મારી નાયજ રોતી હોય અને બધા કોઈની દેવીઓ જો કાલે વીડ પાહો થઈને વહી ગઈ હોય અને વિઠ્ઠલની જગ્યા માથે આવે અને મારા રઘુડા જો હિમાલય જાતી હોય અને જો પાસી નો લાવું ને તેથી મને પઠાણીની દેવી ખોઈ ગયો વસ્તી તને હાથ કરે હો જેમ ઢાકા બગાડની મળી પર હીરિયા માથે જેમ લાગ બનાડો અને લાસુડીનો જીવ લઈ અને વાદીડા કડીએ પૂરીને હાઈલા ને તેથી હીરિયો રતન કરે મને મારી ગુણી વિકાડી મારી દેવી મારી પાવાની દેવી મારી પારગરી મારી પાવાની દેવી મારી પારગરી ઓય મારી દેવી મારા બાપ જેમ પઠાણી ના પાજે મારા બાપ પઠાણીયા પાજે આવી ગયો કે બેટા લાય કોઈ હાડા કરતી જેવા મણા લાય અને પઠાણીયાની દેવી જો મરું બેઠું નો કરું
કીધું વિઠ્ઠલ પરની જગ્યા માથે મારી પઠાણીયાની દેવીના નામ તો આવતો જ નહીં. આજ મારા મોદીના મામા મારા વિંજવાડિયાના કરું ભાગલાના ધણી કહેવાય અને આજ કદાચ મારા મામાને યાદ કરી મારો મામો આવે પણ એ મોજું કરાવે મામા મોજું કરાવે જો મોજીલા મામા મારા મોજું કરાવે જો પણ વિઠ્ઠલ પરની દીકા માથે મારા બાપ પોતે પઠાણીએ પૂજ્યો છે અને એ મારા મામાને કદાચ ટકોરો માર અંજો આવી રૂખો નો રહો કીધું હું ધોળી ધજાનો ધણી હું મામો બની જાઉં મોજુની વાતો મામા મોજુની વાતો મોજીના મામા તારી મોજુની વાતો જો હવે ઘડી ઘણી ઉતામળ આજ મારી માં શ્રાવણ મારી વાડલાની માં ઘેર કારણ કે મરે મારા વાલા હજુ સત્રોડિયાના ઘર ભાગલાની મારી બહુ છોટીલાની દેવી સામે બેઠી છો કદાચ મારી વસ્તીનું દુબરું પાણી હોય અને દુબરા પાણીનો કદાચ જો હિસાબી ન બનું અને માંગણીઓ કદાચ જો પૂરી ન કરી દઉં ને તેથી મને છોટીલાની દેવીને મને ખોઈ વહી જાય મને સાઉને ભાઈ ત્યાં ગઈ મારી સત્રોડિયાના क्या कर भागनानी दीदी मरी सोटी लाली रे जालेलू बावड़ू જોજે રેડું મેલતી નીઓ અને બટા જો મારી નાયતની મારી બા ખમા કહું જો ઈ ખમાની મારી બા ખોડ પડવા દઉં ને તેથી મને સોટી લાલી દીવીને ખોડ વહી જાય
52 ભૂતાવર જાગે અને ફટાફટ સતરોટિયાની કેલને હાથ કરી અને જો ભૂતડા હામી જો રમતું નો લઉં ને તેથી તો જાગતા મહણમાં મારી કેલ કે લાખ રૂપિયા જેના બદવાની અરે મારી ભાડલાના શોક દિલની મારી નાની ખેલ રમતી હોય તો ભાગ લે જિલ્લા હર જિલ્લા જેના કાંડાની મળીમાં કદાચ જો મારી ખેલ જેવો ધણી રમતો હોય તો ભવાવ કે ભાગ લે તેની શોકમાં કુંડારા તાણજો નકર કદાચ જો જેના કાંડાની મળીમાં જો ખેલ ન હોય તો ભાટલાના શોકની મારી પાસે કોઈ સાહસ જીવતા નહીં પણ બેટા કે ભાટલે નહીં પણ ભાટલાના જો સીમાડે આવું અને જો ભાટલાના શોકના જો 5200 ભૂતાવરને પ્યારમાં ન ઉતારું ને તેથી તો મને ભાટલાની મને ગાંડીને મને ખોજ બની જાય જય હો મારા નાના નાનજી ના પેડા પાનિયાની દીરી મારા બાપ નાનજી બઢિયા હાથ વાળાના રાદડા ઘોડે કદાચ કે બાવડા થયેલા છે અને બેટા આ તો દીએ છે પણ પારકું પાદર હોય અને મને દાદા નાનજીની દેવીને કદાચ હાથ કરી અને બેટા જો વાદળો કેરા કરું ભાગલાની દેવી જો કદાચ જાગતા મહણિયા હુના નો કરી દઉં તેથી મને દાદા નાનજીની દેવી મને શાહ ઉઠે ફોડ વહી જાય ભાઈ મારી રાતની ભોમની દીદી હે મારી સોની નાની દીદી મારી
ઝઘડું સા ઘોડે મારી વસ્તીના મદરીએ બુડતા જાજ હોય અને જો બુડતા જાજ જો તારી નો લઉં ને એ દીદી મને દાદા નામજીની દીને કોઈ ગયો ધાને પોકાર હવે ખાતે ભરાવીને મારા ખાતીલા વીર ખેતલા ખોરા અને બેટા આજે કદાચ હું આવ્યું તો આગેવાનું વીર ખેતલું આવું ની તેરી આયુનો આગેવાન આવે પણ એ માતા તુરી નાગણી ને પિતા તારા શંકર દેવ ધનરમતી નાગણીએ તને દેવો મારી હતાન ભરના માયડા મડાટી દીવી મોટા મોટા બાવર વાળી કદાચ મને મેરડીને બધા હાથ કરી અને કોઈ વાંધો ભલે કોઈ વાદીડો બની જાય અને જો હરતાલ પરનો સીમાડો અટવા દઉં ને એ તેથી મને બાવર વાળી મને મેરડીને કોઈ હિલાવ્યા મારી હડતાન પર નાથ ગુજારવાડી બરે તારું નામ લઈને કાયમ વધેમાં રખું છું પણ બધા આ તો દેહ છે પણ કામનું દેહ દેવા નાકા હોય અને જો કદાચ તારા સહત રૂવાણામાં જો રૂવાણું ખાંડું ખાવા દઉં ને એથી તો મારી બાબર વાળીના નામનો સારીઓ જોડાયો મને પારકા પાધર મને કમો કે મરવા દેતી
જય હો હવે ઘડી જીવન બહુ બોધ બોલી લ્યો ઘડી